Namo Dove Savari Antanam, Namo Dove Savasidanam, Namo Dove Savairiyam, Namo Dove Savujayanam, Namo Dove Savatrikalavati Savanam, Omkaramindu Sanyavta Nityam Jayanti Yogina, Kamadam Mokshadam Chayum Karai Namo Namo, Manginam Bhagavanayo Manginam Gautamovi, Mangalam Kunkundari Ujendram Bursu Mangalam Namasamari Sadhani Svanam Bhutya Chakhasi Chit Sohavai Bhavaya Sarvama Krihav Niyutani Dhatari Vishnu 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 आत्मा ज्ञान स्वरूप से न्याय से तेनु सम्मुख थईने परिणमन थाय इस शुद्ध नयनो अभ्यास करवा मारो मूल वस्तु कहली पूर्ण आनंद ने पूर्ण ज्ञान एनी दृष्टि में अनुभव लई ने पछी पण तेमा वारंवार अभ्यास प्रसार काम करवो एम आम शुद्ध ने अभ्यास कितना सामायन से सीखा से कभी धन्यवाद नहीं आत्मानी वाद विकास संकी अनंत कारण भगवान एक एना ऊपर नजर करी एना ऊपर चुकाव करी एनु वर्ण क्यों नहीं बाकी बधुं क्यों बधुं एटे क्रियाओ ने सुभाव संभाव संप्रकार में ये कहा पूर्ण शुद्ध स्वरूप से तो हमें एकाग्रता में अभ्यास से शून्य नहीं नो अभ्यास है केवल ज्ञान स्वरूप हूँ तो इन भी आत्मंदर में परिणाम आत्मंदर भी शुद्ध है यानी सम्मुख थी ने शुद्धता में परिणाम खरस में लगे अशुद्ध परिणाम मिथ्या दृष्टि हो खरस में એનું એનું જ્ઞાન તો કરે પૂર્ણાનંદ નો નાદ વસ્તુ છે પૂરણ જ્ઞાન આનંદ
आदि परेम सबको अनेक क्षेत्र की सही प्रमाण हो, असंख्य प्रदेशी हो, बड़े अनंत प्रदेश में हो, क्षेत्र की सवाल की तो अनाथ ज्ञान दत्त नाम जाति એકાગ્રતા નો અભ્યાસ એટલે કે વસ્તુ સ્વરૂપ એ શુદ્ધ છે તેનો એકાગ્રતા એટલે તેનો શુદ્ધ પરિણામ એ શુદ્ધ નહીં નો અભ્યાસ કહેવામાં આવે છે. હા હા, પણ એ અભ્યાસ થાય ક્યારે? પ્રથમ શુદ્ધ સ્વરૂપ એની દ્રષ્ટિમાં આવીને એમની સુંદર દર્શન સુંદર નામ થાય ત્યારે તેનું શુદ્ધ પરિણામ થાય, અને ત્યારે તે પછી એકાગ્રતા શુદ્ધમાં શુદ્ધ પરિણામની એકાગ્રતા અભ્યાસ જેથી તેઓ જાણતા. હા, આવી વાતો હોય એમાં બાય ના કોઈ વ્રત તપ ભક્તિ પૂજા અમારા મંદિરો બનાવવાના બધું કઈ સાહેબ થતું છે કે નહીં? એમાં એ કે છે જરીએ ભાઈ થતું નથી, એવી વાત છે. નિરપેક્ષ અંદર વસ્તુ પડી સાચી અતિન્દ્રિય અનંત ગુણનો દરિયો એની દ્રષ્ટિ કરીને અનુભવવું અને શુદ્ધ પરિણામને વધારવું એ એકાગ્રતા, એ એકાગ્રતાનો અભ્યાસ છે. એક અગ્ર, એક દ્રવ ને લક્ષમાં મુઠ ને લેવું, એક અગ્ર એક જ મુખ્ય આસંદ્ર, એક અગ્ર જ મુખ્ય. હા, આત્મા બીજા અહીંયા જ. હા, એક સૌથી ભગવાન પૂર્ણ આનંદ એક રૂપ જે છે એ કાઢે છે ને, બે બધે માર છે જે સકળ નિરાવરણ પ્રભુ વસ્તુ જે છે એ સકળ નિરાવરણ અખંડ ને એક વસ્તુ છે. અહીંયા તો અપૂરું વાત છે, શાસ્ત્રને વાંચવા અને અભ્યાસ ખુદ કરવો એથી શુદ્ધ નહીં અભ્યાસ છે એમ નથી. હા, એમાં વાંચવાનો વિકલ્પ ઝેર જેવો છે. અરે જેના જન્મ મરણ ના અંત લાવવા પ્રભુ એ કોઈ ચીજ અનુકી છે,
anumitelor jnanamayam nirmitoi ki vastu ye purna shuddh se ki akhanna etna sakal niravaram se pratyaksha pratibhasmay avinashwar shuddh parinami sahaj bhav rup lakshan janu evam nij parmatma drej teni ekagrata e shuddh nayini ekagrata se Ariva se va inimi. Atman, Atman, nu mă pare la încredere. Eu nu am nătiv. Tu curând, sărut, sărut, ne drăștim ave, aha. Curând, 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 jivă, aha. Prabhu mere tamate tum pura Prabhu mere tum samvate pura karke aash kare ka pritam karke aash Rāgane vikrutane pandeves nilokna nādhani pramātta rūkare. Karki āśakaha kare pritam kātum bāte tum adhūrā. Kai bāte tum adhūrā. Tavu mere tum bāte sab pūrā. એક સમયની પર્યાય જેટલોય નહીં કેવળ જ્ઞાનની પર્યાય જેટલોય નહીં બધા ગુણોથી પુરુષ અને પ્રભુ એ તને વિશ્વાસમાં આવતો નથી મહત્તમ એનું દેખાતું એટલે એમ કે છે કે આત્મદ્રવ્યનું દ્રવ્ય એટલે ચિકાળી વસ્તુ પરિપૂર્ણ વસ્તુ એનું જે પરિણામ પર્યાયમાં એને એમ બધું થઈ ગયું આવા પ્રેમને લીધે પૂરણ શુદ્ધ ભગવાન અખંડ નિર્વિકલ્પ વસ્તુ છે તેના અભ્યાસને લીધે આ લોકોને વ્યવહાર વાળાને તો એવું લાગે કે કાંઈ વ્યવહાર કંઈ એનાથી લાભને આ કહી દે ગદરત કરી રથયાત્રા મંદિરો અપવાદ કરીને દાડો વીવી કોઈ વસ્તુ બાઈ ચેષ્ટા ની ક્રિયાઓ છે એમાં પ્રભુ આવ્યો નથી એને તું અડેશો એ તો ભ્રષ્ટ છે સ્વરૂપ રાગના વિકલ્પનો ભાવ એમાં પ્રભુ ચૈતંદ્ર આવ્યું નથી એના તો સ્વરૂપના ભાવનો જેનો અભાવ એના ભાવમાં હું છું
અને તેનું પરિણામ ક્રિયા એ કોઈ ધર્મ નથી. અહિયાં તો ત્યાં લંગી કઈ હું નિયમ સારમાં ચાર ભાવ થી અગોચર છે. રાગ થી તો અગોચર છે, ચાર ભાવ થી અગોચર. એટલે ચાર ભાવ ની પર્યાય છે તેને આશરે જણાય એવું નથી. પર્યાય ને આશરે જણાય એવું ચૈતન્ય નથી, એવું ભગવાન છે. શાક જેવી સારું થયું, દાળ બાર થાય છે, દૂધ બાર થાય છે, ત્યાં બરાબર હો ખાય નહીં, બળદ ની જેમ ઓકાળો ન કરો. હા તરપ્ત તરપ્ત થઈ ગયા એની પ્રભુ શું છે ભાઈ, ત્યાં ચાલો પ્રભુ તારા ઘરમાં આનંદ છે ને નાથ. એ આનંદ ને સ્પર્શી ને પરિણમન થવું એ સુનાય નો એકાગ્રતા નો અભ્યાસ છે. આવી વાત છે. ઘણી પાછો આખો દી કે ભક્તિ પૂજા વાંચન નું તો હોય છે, એ હોય બધું એ બુદ્ધિ. દુનિયા ને બેસી પંડિતો ને અને રૂઢિગત માં હડાઈ ગયા છે લાગી છે એને આ વાત બેસી. તે સુધી આવા પ્રેમન ને લીધે વૃત્તિ જ્ઞાન માં રહ્યા થાય છે. જોયું કરણથી વૃત્તિ એટલે કરણથી વર્તમાન શુદ્ધ દ્રવ્ય ને આશ્રય થયેલી પ્રણતિ એવી પ્રણતિ અંદર વ્યા જ કરે છે, દ્રવ્ય તરફ વ્યા જ કરે. અને સ્થિરતા વધતી જાય છે તે એકાગ્રતા નો અભ્યાસ. આ તમારો પ્રશ્ન મારા છે. ભાઈ આ તો જન્મ મરણ લઈત ના માર્ગ છે બાપા. અનંત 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 કાળથી અશુદ્ધતાના રગડ્યા, અશુદ્ધતાને રગડ જેનો નિષ્ઠાત સંસાર કર્યો છે ને, નિષ્ઠાત આશ્રો છે, નિષ્ઠાત સંસાર અશુદ્ધ પ્રેમ ની સંસાર આમાં કઈક આદમી સંખ્યા 120 કેટલા સો ના પરિણામ અશુદ્ધ રૂપ છે. નિષ્ઠાત ના પરિણામ જ અશુદ્ધ રૂપ. દયા દાન વ્રત ભક્તિ ના ભાવ એ માળા એવું જે નિષ્ઠાત ભાવ એકથી સમય કહું છું. નિષ્ઠાત ના પરિણામ જ અશુદ્ધ રૂપ છે એટલે બીજા શુદ્ધ છે એની ગણતરી અહીં નિષ્ઠાત સંસાર. અવર પ્રમાદ ના પરિણામ પછી અર્ધ સંસાર એને ગૌણ ગણી નાખીને અને એને અલ્પકાળમાં એનો અભાવ થઈ જવાનો છે. પરમાત્મા થવાનો છે, સ્થિરતા રહેવાની નથી. એવા સ્થિર બિંબ ને જ્યાં પકડ્યું, ધ્રુવ સ્થિર બિંબ ભગવાન ચૈતંદ્ર સ્વભાવ સકળ નિરાવરણ પરમાત્મા સકળ નિરાવરણ
ஏன்னா பக்கமும் பிரணுமன் தெரியும். ஏ பிரணுமன் அந்த விளையாட்காரு என்ன ஆசிரியர் பிரணுமன் சுத்தையும் ஏமாத்தி பிரணுமன் விளையாட்காரு ஹயனே பகவான் பிரபு ஆத்மான் કેમ કે પ્રિયંત નો સંકેત ને સીધના સંકેત માં કઈ છે એક આટલી જરૂરી હોય ઉંદર ની સંકેતી હોય અને શિવ નો સંકેત સંકેત માં સાયન્સ છે નથી કહ્યું જેને આખો આત્મા પૂર્ણાનંદ વિશ્વાસમાં લઈને પ્રતીતમાં લઈને આદર કર્યો છે ને પૂર્ણાનંદ જેમાં પર્યાય નહીં પણ આદર રહ્યો નહીં એવું જે પૂરણ શુદ્ધ ચિદાનંદ સ્વરૂપ એનું જે પરિણમન થયું એ શુદ્ધમય નો ધ્યાન અને એ પરિણમન અંદર વ્યા કરે એ એકાગ્રતા નો ધ્યાન છે શુદ્ધ જ્ઞાન નો અંશ છે શુદ્ધ નવી શુદ્ધ જ્ઞાન જે અવયવી છે એનો એક અવયવ છે ભાગ છે શુદ્ધ જ્ઞાન જે પ્રમાણ છે એ સ્વ અને પર્યાય ને બરાબર જાણે એવું જે શુદ્ધ જ્ઞાન એ શુદ્ધ જ્ઞાન શુદ્ધ નહી શુદ્ધ જ્ઞાન નો અંશ છે એક બાજુ નું પડખું છે ને શુદ્ધ જ્ઞાન છે દ્રવ્ય ને પર્યાય ને રાગ ને બે ને જાણે પણ એનો શુદ્ધ નહી છે એ ભાગ છે તો એ ભાગ તો ત્રિકાળ ને જ સ્વીકારે છે શુદ્ધ જ્ઞાન ના શુદ્ધ જ્ઞાન અવયવી છે જેમાં શરીર અવયવી છે અને હાથ પગ અવયવ છે એમ શુદ્ધ જ્ઞાન અવયવી છે અને શુદ્ધ નહી એનો અવયવ છે વ્યવહાર એનો નહીં છે ભાઈ પણ આ નહી એવો છે કે ખરેખર તેને જ નહીં કહે છે નહીં પરિચિત આવે છે ને આમ હમણાં હવે નહી પરિજ્ઞા
Noi parihana, am mai zis că e un studiu, noi e caricar de aici. E cu aici gata. Noi parihana, noi e jane ki dija. Unii pe ceva matură, jano a matură. Studiu noi, studiu gnan na unște. Are ala manus pana, alea deci bapu, păci cean deci bai, cui amu la pandira pornăci. Anadi anand valvam, enu pakkara ne amu bol nu kiyo, ne raag ne enu pakkara kiyo, બહારની ચીજની તો વાત જ પૂછી ત્યાં શરીરને કર્મને બાયડીને છોકરા કુટુંબને દેશને ગામ એ તો ક્યાંય જુદા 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 આ તો અંતરમાં થતો રાગ એ રાગની એકતા બુદ્ધિમાં ભગવાનના સ્વરૂપનો માર્ગ થાય એની દ્રષ્ટિમાં વસ્તુ તો વસ્તુ રહે છે વસ્તુનો આરંભ રાગના એક પણ નાનામાં નાનો અંશ એનો જ્યાં આદર છે સ્વીકાર છે ઉત્સાહ છે પ્રેમ છે રુચિ છે ત્યાં પરમાત્મા સ્વરૂપનો અનાદર છે આવું વસ્તુનું સ્વરૂપ છે ભાઈ આકરો લાગે ના લાગે જેના ભાવ ને ભગના ભાવ નો અભાવ છે અરે જેમાં એનો જે અનુભવ કરે એ અનુભવનો પણ જેમાં અભાવ છે એવી જે ચીજ એ ચીજનું જે પરિણામ થવું એ પરિણામ તેના તરફ રહ્યા કરવું એ શુદ્ધમય શુદ્ધ જ્ઞાનમય કોણ છે અને શુદ્ધ જ્ઞાન પરોક્ષ છે તેથી તે અપેક્ષા એ સૂર્યનય દ્વારા થતો શુદ્ધ સ્વરૂપનો અનુભવ પણ પરોક્ષ છે આ અપેક્ષાઓ વૈકી અનુભવ એકાદ અંશ છે એક દેશ અંશ છે એક દેશ શુદ્ધનો પ્રત્યક્ષ વેદન છે એ અપેક્ષા એ તેને ગણાથી પ્રત્યક્ષ પણ કહેવામાં આવે છે કેવળ જ્ઞાન પછી પ્રત્યક્ષ થયું નથી ને એથી એને પરોક્ષ વ્યવહાર કહેવામાં આવ્યો એ પ્રત્યક્ષ પણ કહેવાય વ્યવહાર શુદ્ધ નહીં એટલે સ્વભાવની એકાગ્રતા પરિણામની ભવન અંદર રહેવું એક રામ ને એક ગામ વિકલ્પથી પર્યાયથી માંડીને આખું બની તેનાથી ખસી જઈ ભગવાન આત્માને પડખે આવી જવું એ છૂટ્યો બહુથી છૂટ્યો એ બાકી બધી વાતો થાય છે મોટા જજરથ રક્ષિણા હિન્દુ બનાવવાને અહીં તમારે નતા ઇન્દ્રનો એક લાખમાં 14,000 એક ઇન્દ્ર એવા કોણ ઇન્દ્રમાં એકનો 80,000 ઇન્દ્ર
14,000 हमारे भाई मनोहर जो बहुत इंद्र ऐसे जा रहे हैं इंद्र के अपने जा रहे हैं हो इंद्र एम हम आई एम लोकल एम सी जगह आ आ आ आ आ इंद्र ने अभी सभा सभी सभी हजार मानव हाथी ऊपर बैठा मानव इसकी सही बात है जो मुझे बाहर એ તરફ જોડતો રાગ છે તો પ્રભુ એ રાગમાં વર્ણન તો પર તરફ જાય છે અને ભગવાન આત્મા પવિત્ર નો ધામ એનું પરિણામ તે સ્વભાવ તરફ જાય છે એ એકાગ્ર ભાષા સમજાય છે સાહેબ કાથા આવી છે કે એનો વિષય જે હોય જ ચાલે ને બાપુ વાહન વિવાની પાર પડી મેં કુંકુંદ આચાર્ય કહે છે બાપુ થોડો સમય પર સમય નારે વાહન કરીશ ની સ્થિતિ થઈશ હું એમ કહેવા જાય કે લાખ વ્રત ને સપને ભક્તિ કરે એ કાંઈ નથી એ કે છે બધું છે તું કે કાંઈ નથી એ રીતે આ બે છે અને ભગવાન પૂર્ણાનંદ નો નાદ જ્યાં દ્રષ્ટિમાં અનુભવમાં આવ્યો એને આખો આત્મા પરમાત્મા પ્રતીક માં આવી ગયો પરમાત્મા થવાની તૈયારી થઈ જાય પર્યાયમાં પરમાત્મા થવાની તૈયારી બાપુ એની વાતો શું કરવી અને બધા બહારના ભક્તિના હાથીના મોટા હાથી બેન એટલે આપણું કુટુંબ બે 5,000 માં 10,000 માં તેની પર્યાય તે કાળે થવાની તે થાય એમાં કઈ સારા તે થાય છે પેલેથી કહેતો અત્યારથી ક્યાં છે આ તો હવે બાદ થવાશો વધારે હું આમાં બધા મંદી પીડા છે ને પહેલેથી કહીએ છે કે રાગ છે તે બંધન નું કારણ રાગ છે તેની દિશા પર તરફ છે વિતરાગ ની દિશા એ સતર્ક છે રાગ છે તે શહેર છે તો મૂળ મોક્ષ અધિકાર નથી ઘણી વાર કહેવાય છે બહાર તરફ ના વલણ માં છે એ તો બધો રાગ છે અંતર જ્યાં પ્રભુ બિરાજે છે પૂર્ણ એના વલણ નો ભાવ એ શુદ્ધ પરિણામ ની એકાગ્રતા અને તે શુદ્ધ મહિનો શુદ્ધ જ્ઞાન નો અંશ અનુભવ અપેક્ષા એને એક દેશ પ્રત્યક્ષ પણ કહેવાય સાક્ષાત શુદ્ધ નહી પૂર્ણ શુદ્ધ નહી ભાષા દેખો તો કેવું જ્ઞાન થયું ભાન છે એક તો કહે શુદ્ધ નહી તો ભૂતાર્થે શુદ્ધ નહી છે અજ્ઞાન ની ગાથા અજ્ઞાન ની ગાથા માં કહ્યું કે ભૂયત્વો દેશ્યો શુદ્ધ ન હોય ભૂતાર્થ પિતાળી વસ્તુ તે શુદ્ધ નહી છે આંકે છે શુદ્ધ નહીં પરિપૂર્ણતા કેવો જ્ઞાન થાય એટલે કે એને હવે આશરે લેવું જો
જ્યાં સુધી શુદ્ધ નહીં છે ત્યાં સુધી આમ આશ્રય લેવાય. પૂર્ણ થઈ ગયું એટલે શુદ્ધ નહીં ત્યાં હવે ખરેખર પૂર્ણ થઈ ગયા આશ્રય જો મળી જવું ને એટલે શુદ્ધ નહીં કેવું થઈ થાય છે પછી એને આશ્રય લેવાનો પરમતિ એને આમ ચડવાનું ન રહ્યું પરમતિ પૂર્ણ થઈ ગઈ એને શુદ્ધ નહીં પૂર્ણ થઈ એમ કહેવામાં આવે બે બે ટકાને ખાવ આશ્રમમાં. હા હા તો જેને ભવનો ભવ રાખ્યો એમાં બહુ ભવનો ધર્મ ચોરાશીના ઉદાર. હા હા એ નિરો કીડી કાગડા કુંચા એ જંગલમાં. હા હા અડી ગયેલા પાણીમાં એ ગુંડ પડ્યા હોય અને ગંગાને ગમત કરતા આનંદ માનતો અડી ગયેલા પાણીમાં ત્યાં દેખા ઠોકરાવડ માં અડીના પાણીમાં પડે એને ઠીક લાગે. હા હા ભગવાન અડીના પાણી ગંદા આવે એમાં એના બચ્ચા પછી ત્યાં રહે. હા એ પણ ભગવાન ત્યાં પ્રેમ કરીને પીડ્યો ને તો રાજા થાય મકર ના ગાળ ના હોય ને એમાં પડે બધી જાતે જ થાય. હા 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 વર્તર માં વર્ણનમાં તો રાગ છે બાપુ. હા હા અને એ દુઃખ નો અનુભવ છે દુઃખ નું વેદન છે ભાઈ. હા અહીંયા તો શુદ્ધ નહીં કેવળ જ્ઞાન થયે થાય પૂર્ણ સાક્ષા ત્યાં પછી આશ્રય લેવો રહ્યો નથી ને એટલે પૂર્ણ થઈ ગયા. એક તો કીધું કે શુદ્ધ નહીં શુદ્ધ જ્ઞાન નો અંશ છે શુદ્ધ નહીં શુદ્ધ જ્ઞાન નો અંશ છે અને બીજી રીતે કે છે શુદ્ધ નહીં ની પરિપૂર્ણતા કેવળ જ્ઞાન માં થાય કેવળ જ્ઞાન શુદ્ધ જ્ઞાન છે સહી અપેક્ષા કે છે. હા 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 એક તો શુદ્ધ નહીં શુદ્ધ જ્ઞાન નો અંશ છે અને અહીં કહે છે શુદ્ધ નહીં તો કેવળ જ્ઞાન થઈ સાથે પૂર્ણ થાય છે જ્ઞાન શુદ્ધ જ્ઞાન દેશે નહીં છે ક્યાં કઈ અપેક્ષા છે બાપુ જેમ આશ્રય આમ સ્વદ્રવનો દ્રષ્ટિ હતી એ શુદ્ધ નહીં છે એ એમ હજી વર્ણન હતું અંદરમાં માટે કહ્યું છે પરિણામ તે શુદ્ધ નહીં છે પરિણામ જ્ઞાનમાં રહ્યા કરે એ વૃત્તિ પરિણતિ શુદ્ધ અંદર રહ્યા કરે એ વયા કરવાનું પૂર્ણ થઈ ગયું એથી તેને શુદ્ધ નહીં પૂરી થઈ એમ કહેવામાં. હા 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 ઉપદેશ કરે છે એક ઓર કહે કે સંન્યક દર્શનના અનુભવ કાલે નહીં અતીત વાત છે નહીં કોઈ નથી નહીં નો પક્ષ નથી. હા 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 કે શુદ્ધ નહીં સાક્ષાત પૂર્ણતા કેવું છે એમ. હા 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 વિતરાગ મહારાજ ગંભીર છે તું. હા હા એ કઈ અવદનના ગાંઠીએ ગાંધી થવાતું નથી એ ચીજ બહુ ઊંડી છે. એક બાજુ કહે કે શુદ્ધ નહીં આત્મદર્ગનું પરિણામ તેના વર્ણન અંદર રહ્યા કરે એ આત્મા એ એકાગ્રતાનો અભ્યાસ એ રીતે કહે કે શુદ્ધ નહીં શુદ્ધ જ્ઞાન નો અંશ છે
શું જ્ઞાનનો પણ અંશ છે એ સાક્ષાત શુદ્ધ નહીં કે હવે આ થાય થાય છે. એનો અર્થ જ કઈ હવે એને આશ્ચર્ય દેવો. આમ વર્ણન હતું, વર્ણન આમ વર્ણન હતું ને આ બાજુ એ વર્ણન પૂર્ણ થઈ ગયું. એ અપેક્ષા શુદ્ધ નહીં પૂરી થઈ ગઈ એમ કીધું. હવે એને આમ વર્ણનમાં આમ હતું ને કીધું નથી. વૃત્તિ જ્ઞાનમાં વયા કરે છે હતું ને એ એમ હતું ને એ હવે વયા કરે નથી રહેતું. એથી એને શુદ્ધ નહીં પૂરી થઈ એમ કહેવામાં. લખાણ સાધારણ પંડિતો પંડિતે લખાણ છે પોતાને કેટલા. આકડું કામ બહુ ભાઈ અને જેના ફળ સાધિ અનંત અનંત સમાધિ સુખમાં જેના સુરમયના વર્ણથી એના ફળ તરીકે કેવળ જ્ઞાન સાદી અનંત સમાધિ શાંતિ સાદી અનંત અનંત સમાધિ સુખમાં અનંત દર્શન અનંત જ્ઞાન સહિત જો અનંત દર્શન અનંત જ્ઞાન સહિત સાદી અનંત આનંદ એની દશાની પ્રાપ્તિ એ શુદ્ધ નયનો સ્વભાવતર વર્ણન એ વર્ણન પૂર્ણ સ્વીકારી પ્રાપ્તિ થાય છે. હરિયાણા કઈ કઈ તર્ક ઉઠાવે કે આ તો બધું સ્વાત્મા સંસ્થાનની વાત છે, આત્માની વાત છે અને જય સનાતન ટીકામાં છે એ ચંચન સંસ્થા ઉપરની વાત છે. પણ મુખ્યપણે મુખ્યપણે અને આ અદ્ભુતને સમજાવે છે, અપ્રતિભૂતને સમજાવે છે એ તો પાઠ આવી જાય છે. અપ્રતિભૂત છે, અજ્ઞાની છે એને સમજાવે છે. જ્યાં જ્યાં જે જે યુગ છે ત્યાં ત્યાં સમજવું છે તેમ તેને સમજવું છે ભાઈ. એમાં આગ્રહ કરીને એકાંતમાં કઈક નું કઈક કુટાવો કુટાવો થઈ જાય કુટાઈ જઈશ તું. હવે કહે છે કે શૂન્યથી ચૂત થાય તેવો કર્મ બાંધે છે. હવે આ કર્ષમાં આવશે એકસો એકવીસ પ્રથમ શૂન્ય પુનઃ એ હેતુ રાગાદિ યોગ ઉપયાંતિ વિમુક્ત બોધા તે કર્મ બંધનીય વિભરતી પૂર્વદ દરાશ્રય કૃત વિચિત્ર વિકલ્પ જાણ. અમૃતચંદ્ર આ જગતમાં જેવો શુદ્ધ નહીંથી શુદ્ધ થાય છે એટલે કે શુદ્ધ પરિણામથી ભ્રષ્ટ થાય છે અને શુદ્ધના રાગના અશુદ્ધ પરિણામમાં આવી જાય છે એકલો. શુદ્ધ નહીંથી ચૂત થઈને ફરીને રાગ આવી સંબંધને પામે છે. એક વાર તો રાગનો સંબંધ તોડ્યો, સ્વભાવનો સંબંધ કર્યો, વળી પાછો સંબંધ તોડીને રાગનો સંબંધ કરે એ શુદ્ધ નહીંથી ચૂત થાય છે એમ કે. નાનામાં નાના દયાનો રાગ એની આરે પણ જોડાઈ જાય એ રાગનો સંબંધ કહેવાય. ચૈતન્યના સ્વભાવથી ચૂત વર્ત્યો. શાંત મારણ છે
પ્રભુનો શાંત માર્ગ પ્રશાંત. હા, શાંત સુદામય જે આવે છે ને, સુદામય જે એવું કઈ કરે, પ્રશાંત અનંત, પ્રશાંત અનંત સુદામય જે, પ્રશાંત અનંત સુદામય જે, બ્રહ્મ પદે વર્તે જયતી. શ્રીમદ મયું જી, સુધામ અનંત સંત જ્ઞાનમાં સજ્ઞાનમય પ્રશાંતિ અનંત સુધામય, પ્રશાંતિ અનંત સુધામય, બ્રહ્મ પદે વર્તે જય તે. શ્રીમદનો ગમ છેલ્લો જય તે આવ્યો છે. હા, એ કરી થઈ ગયા છે મને ઘટતા સમાજ. એક વૈમાનિકમાં સ્વર્ગનો ભાવ એટલો તો મનુષ્ય ખોટી વાત. નારદજી માં ગયા છે ને, કેવું ધ્યાન કોને વિચરે છે, તદ્દન ખોટી વાત. ચમકીથી મરીને મનુષ્ય મરીને મનુષ્ય થાય જ નહીં, થાય મોટપ કરવા જાય છે પણ કઈક નું કઈક થઈ જાય છે. ભરત ક્ષેત્ર માં સંકેતી વૈમાનિક દેશ સિવાય ક્યાંય ન જાય. બને ત્યાંથી નીકળી નહીં મનુષ્ય થઈ અશેષ કર્મ નો ભોગ. સ્વરૂપ સ્વદેશ કીધું બેન નામ છે આવતું એટલો ચાટને ચાટની બોલ એમ આવે છે ને. હા, શુદ્ધ સ્વરૂપ ભગવાન એમાંથી નીકળીને વિકલ્પમાં આવે. હવે એને ક્યાં પરદેશમાં આવી ગયા, સ્વદેશ તો આ છે અંદર, જેના ધામમાં અનંત અનંત આનંદ શાંતિ આદિ ભરેલી. આહા, એમાંથી નીકળીને સુરાગમાં આવવું એ પરદેશ. અહીં તો સુરાગની યોગતા કરે છે તે સ્વથી પ્રસાહી કરે, જેને સુરાગનો પ્રેમ જાગ્યો આ પ્રેમ સુધી ઉભરસ ગયો. ભગવાન આનંદનો કર, નિજ ઘરમાં આનંદ છે તેનો પ્રેમ છોડી અને નિજ ઘરમાં જે ચીજ નથી બહારની ચીજ રખડતી એવી રાગની ચીજમાં જેને પ્રેમ થયો તેના સ્વભાવથી ચૂક થયો. બહારથી તો મૂળ પૂરું છે, એઠે મૂળ પાવતો હોય, પંચ પાવર પાવતો બન્યો હોય, અંદરમાં ભગવાન સુચરાનું સ્વરૂપથી ભ્રસ્યો અને રાગના પ્રેમમાં આવી ગયો. એ શુદ્ધમયથી ભ્રસ્યો છે. બહારથી પંચમહાવર પાડે જંગલમાં એકલો રહેતો હોય વાઘ વરુની વચ્ચે, એથી શું છે એ આવે છે ને. મને અનુસાર આ દિવસ ઘણું કરી શું છે એથી શું છે.
ફરી નહીં, ફરી નહીં એટલે શું? પહેલો સિંહ કોણ વળી છોડી દે એમ કે પહેલો વાઘનો સંબંધ છોડ્યો હતો અને સ્વભાવનો સંબંધ કર્યો હતો, એ સ્વભાવનો સંબંધ છોડી દીધો, ફરીને વાઘનો સંબંધ કર્યો. હા, પાછું જે પરઘર છે ત્યાં તો આવીને પીડ્યો બાપા. હા હા, નિર્ઘર માંથી ખસી ગયું. હા, આનંદ નું ધામ ભગવાન સુખધામ, ત્યાંથી ખસી ગયો અને રાગના ધામમાં રસક રસિક થઈ ગયો, એમાં રસીલો થઈ ગયો. હા હા, રાગના રસ ચડ્યા એને સ્વભાવમાં ભ્રષ્ટિ આવી. આવું કામ છે દુનિયા રે તો અત્યારે મેળ થાય એવું નથી. હા હા, એ તો આઈના માં સવે જે નીકળ્યા માર્ગ તો બાપા હાથ છે. જગતમાં જેવો શુદ્ધ માહિતી ચૂક થઈ પ્રણમન, શુદ્ધ નું પ્રણમન છોડી અશુદ્ધ ના પ્રણમનમાં ફરીને રાજાદી અશુભ પ્રણમન એના સમુદને પામે છે. આ હા હા, એવા જેવો વિમુક્ત બોધા, જેમણે જ્ઞાનને છોડી દીધું, વિમુક્ત બોધા બોધ નામ ભગવાન જ્ઞાન સ્વરૂપ, તેને વિમુક્ત છોડી દીધું. હા હા, વિમુક્ત બોધા ભગવાન જ્ઞાનાનંદ સ્વભાવ આત્મ ભગવાન, એને વિમુક્ત નામ છોડી દીધો, રાગમાં રસીલો, રાગમાં પ્રેમમાં વકાઈ ગયો. હા હા હા, અરે એવી વાત ક્યાં છે? એના ઘરની વાતો બાપા. હા હા, એને મારા એકાંત કે છે, એનું જ્યાં નામ આવે હોમ ગુડ નું તો એ એકાંત, એ એકાંત ભાઈ ભાઈ રસી છે. ગાયું દેવાની એક રીતિ કરી, એકાંત છે, એકાંત છે, એકાંત લીધા દસ્તે એકાંત. હા હા, વ્રત ને તપ ને ભક્તિ ને પૂજા મુનિ ને ક્રિયાઓ જેને છે બાર ની, એને મુનિ માને તો એ હાજો. હે બાપા, મુનિ પણ કેવું છે? ગમે તેવા જંગલમાં વર્તો એકલો, એકલો જંગલ માંથી આવીને આ લઈને પાસે એકલો હોય જાય એવી ક્રિયા અનંત વાર કરી, એ શું ચીજ નથી. જુવાના સ્થાન શરીર ઠીક હોય ગમે તે કરી જા, જંગલમાં પડ્યો હોય પણ એ જંગલમાંથી આ રાગ રહીત સ્વરૂપ છે એની ખબર ન હોય છે. વિકલ્પ ઉઠે છે રાગ, એનો રસીલો થઈ ગયો. હા હા હા, એ સ્વરૂપથી ભ્રષ્ટ છે. વિમુક્ત બોધા, બોધ બોધ એટલે જ્ઞાન થી છૂટ્યો, આત્માથી છૂટી ગયો. એવા થયા હતા પૂર્વબંધ દ્રવાસ થઈ, પૂર્વબંધ જે દ્રવાસ રૂપ જળ હતા સત્તામાં. હા હા, એ કર્મને ધારણ કરે છે, કારણ કે રાગનો પ્રેમ થયો એટલે પૂર્વના કર્મના બંધ થયો ને, નવા કર્મ બંધા છે. જ્ઞાની ને બંધાતા નહોતા એ આવે છે, આ બંધાય છે એમ કે રાગના રસમાં પૂર્વના કર્મના નિમિત્ત ને રાગ આપ્યો નિમિત્ત. હા હા, એથી નવા કર્મ બંધાય છે. જ્ઞાની ને આશ્રમ બંધ નો નકાર કર્યો, અલ્પ આશ્રમ બંધ છે એને ગૌણ કરીને એમ કહ્યું, નહોતા નથી એમ નહીં
જ્યાં સુધી કેવલ ન થાય ત્યાં સુધી દસમા ગુણ સ્થાન સુધી પણ આઠ કર્મ આવે છે અને લોભ નો આશરો પણ છે, અબુદ્ધિપૂર્વક પણ છે, એના પુરુષાર્થમાં, એના અવળા પુરુષાર્થમાં, એની દિશામાં છે ને. હા હા હા, એ રાગ ને કર્મ ને લઈને નથી, દસમે લોભ નો છે, એના પુરુષાર્થ ની કમજોરી નબળાઈ ને લઈને છે. એ રાગ આશરો છે ને, એનાથી નવા અથકમ અંદાજ. હા હા હા, ને એ પણ અહીં કેવું સંકેત થયો હતી, એને બંધન નથી. ભાઈ અનંત મિથ્યાથી અનંત સંસાર છે, મિથ્યાથી જ આશરો છે, એને અપેક્ષા એટલે એમ કે છૂટ્યું તેને આશરો બંધ નથી એમ કે મૂળનું કહ્યું છે. પછી ચારિત્રના દોષો તો એટલો સાબિત કઈ એની ગણતરી નથી. જેના ઝાડા મૂળિયા તોડ્યા એના પાંદડા ડાળીઓ એ સુંદરબી એ સુકાઈ જાય. જેના મૂળિયા ફાજા એના પાંદડા તોડ્યા કાઢી નાખ્યા એક એક પાંદડું એ મહિને પાછું પાંદરી દે. હા, એમ જેને મિથ્યાતના મૂળિયા તોડી નાખ્યા છે. હા હા, એને હવે રાજદેશની અસ્થિરતાના પાંદડા અહીંયાથી ભયા સુકાઈ જવાના, નાશ થઈ જવાના. અજ્ઞાની ને રાજદેશ મંદ કર્યા છે, જંગલમાં પડ્યો છે, પણ અંદરમાં સ્વરૂપની દ્રષ્ટિનો અભાવ છે. હા હા, એને મૂળિયા સંસારમાં આજા રાખ્યા છે, એને કર્મબંધન ને આશરો છે. નગ્નમુનિ હવે જંગલમાં મહાકષ્ટ વ્યક્તો હોય પણ એ રાગના પ્રેમમાં એ પડ્યો, એ આશરો અને બંધમાં પડ્યો છે. હા હા, અને પતિવ્રતના મકાનના ગ્રસ્તાશ્રમની સંકૃતિ હોય. હા હા હા, તેને પણ તેને અનુસંસ્થાના કારણ આશ્રમ બનશે નહીં, એ અપેક્ષા એ આશ્રમ બનશે. હા હા, ધારણ કરે છે કૃત વિચિત્ર વિકલ્પ ધારણ, કે જે કર્મ વિચિત્ર ભેદોના સમજાળો હોય છે. હા હા, જે કર્મ અનેક પ્રકારનો હોય છે, અહીં વિકલ્પ જાળ પણ અનેક પ્રકારની છે, અજ્ઞાનીને અને બંધન પણ અનેક પ્રકારનું છે, ત્યાં અનેક પ્રકારની પ્રકૃતિમાં રસ ને સ્થિતિ વાળા કર્મ બંધાય, વિચિત્ર કર્મ બંધાય. હા હા હા, જ્ઞાનીને ના પાડી કરે આવા અજ્ઞાની જંગલમાં વસતા હોય. હા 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 હા, ભાઈ છોકરા છોડ્યા હોય, એક વખત ખાતો હોય જંગલમાંથી બહાર આવી. હા હા હા, જેને રાગના પ્રેમમાં પડ્યો છે એને જૂના કર્મ વિચિત્ર પ્રકારના નવા બંધનનું કારણ થશે, કારણ કે રાગ થઈ ગયો ને પાછો. જ્ઞાનીને રાગ છે, એ રાગ અસ્થિરતાનો ધર્મ છે, એ મૂળ નહીં, મૂળ્ય તોડી નાખ્યું. હા, એથી એ રાગને હવે જવાને વાર નથી, ભરવાને વાર નથી. હા હા, તેથી અહીં બંધ ના આશરો નાને બંધ ના આશરો મેળો વાળો અથા કર્મ અનેક પ્રકારનો હોય છે, વિશેષતા હોય છે.